કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું કિરણ પાંસુરિયા, કિરણ કિચન સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. તો આજે બનાવીશ હું મમરા અને મકાઈના પૌવાનો ચેવડો. તો આપણે ચેવડો નાના છોકરાને નાસ્તા માટે આપણે આપી શકીએ છીએ. કોઈ મહેમાન આવ્યું, ગેસ્ટ આવ્યું તો પણ આપી શકીએ છીએ. તો ચાલો આપણે મમરાનો અને મકાઈના પૌવાનો ચેવડો બનાવવાની તૈયારી કરીએ. એક વાટકામાં આપણે જોઈતા પ્રમાણમાં હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, હિંગામાં ન નાખો તો પણ ચાલે, ચાટ મસાલો, સ્વાદ મુજબ મીઠું, આમચૂર પાવડર બધું આપણે મિક્સ કરી લઈએ. આ રીતે મિક્સ કરી લઈશું અને સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે તો હવે આપણે એમાં મકાઈના પૌવા નાખીશું. હવે આપણે કાઢી લઈશું અને બાઉલમાં મૂકી દઈશું. હવે એ રીતે આપણે બધા પૌવા તળી લઈશું. એ પણ કાઢી લઈશું આપણે. મેં આ મમરા લીધા છે તો હવે એમાં આપણે જે મસાલો કર્યો છે ને એ મસાલામાં આપણે ગરમ તેલ નાખી દઈશું. આ રીતે ગરમ તેલ નાખી દેવાનું. આપણે વઘાર કરવાનો નથી. આ રીતે હવે આપણે મમરામાં આ મસાલો બધો નાખી દઈશું. ભૂસી અને બધો જ મસાલો નાખી દેવાનો. હવે આપણે આમાં ભેળવી લઈશું. મસાલો ઓલરેડી ભેળવી દીધો છે તો આપણે સિંગના દાણા નાખીશું અને આપણે જે પાન તળીને રાખ્યા હતા ને મીઠા લીમડાના એ પણ નાખી દઈશું. બધું મિક્સ કરી દઈશું. હવે આપણે આ સેવ નાખીશું. તમે જેવી નાખ્યું એને નાખી શકો છો. હવે જે પૌવા મકાઈના પૌવા તળ્યા એ નાખીશું. હવે બધું મિક્સ કરી લઈશું.
આપણે બધા જ નાખી દઈશું. તો આપણા મકાઈના પૌવા અને મમરાનો ચેવડો બંને તૈયાર છે. તો તમે પણ આ રીતે બનાવજો. મારો આ ચેવડો બનીને તૈયાર છે. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. અને સબસ્ક્રાઈબ કરશો એટલે સૌ પ્રથમ મારો વિડીયો તમને જોવા મળશે.